Hey guys, good morning. I hope you all are safe and healthy at your home. So let's start. I am Niro Patel and I am again warmly welcoming you to all in our fourth lecture. So today we are discussing about our remaining methods for production of hydrogen. So our fifth method is hydrogen from methanol and steam. So in this reaction or in this process, methanol and steam can react with each other, or you can say that we can giving heat to a methanol which can produce the hydrogen and carbon dioxide at the specific temperature. So this method was used in a small portable hydrogen manufacturing plants by the armed forces during the World War II as a method for producing hydrogen and carbon dioxide. સો આજે આપણે જે પ્રક્રિયા અથવા તો જે પ્રોસેસ હાઇડ્રોજનના મેન્યુફેક્ચરિંગ જે હાઇડ્રોજન પ્રોડક્શન કરવા માટેની આપણી પાંચમી જે પ્રોસેસ છે એ છે હાઇડ્રોજન ફ્રોમ મિથેનોલ એન્ડ સ્ટીમ. એટલે કે આ પ્રોસેસમાં હાઇડ્રોજન પ્રોડ્યુસ કરવા માટે મિથેનોલને સ્ટીમ પાસ કરવામાં આવે છે, અથવા તો તમે કહી શકો કે મિથેનોલ અને સ્ટીમની રિએક્શન જે છે એ સ્પેસિફિક ટેમ્પરેચર એટલે કે 260 ડિગ્રી સેલ્સિયસે જ્યારે મિથેનોલ અને સ્ટીમની રિએક્શન કરવામાં આવે છે ત્યારે હાઇડ્રોજનનું પ્રોડક્શન અને કાર્બન ડાયોક્સાઇડનું પ્રોડક્શન થાય છે. અને આ જે પ્રોસેસ છે એ પ્રોસેસ વર્લ્ડ વોર II વખતે જે આર્મ ફોર્સીસ એટલે કે જે શસ્ત્ર દળ હતું એના દ્વારા હાઇડ્રોજનના પોર્ટેબલ મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટ તરીકે આ પ્રોસેસનો ઉપયોગ કરવામાં આવતો હતો. તો હાઇડ્રોજનનું જે વોલ્યુમ ટોટલ વોલ્યુમ જે છે એક હજાર એટલે કે 1000 CU ફીટ હાઇડ્રોજન જે છે અને 40 LB કાર્બન ડાયોક્સાઇડ જે છે એ પ્રોડ્યુસ કરવા માટે 5 ગેલન મિથેનોલનો યુઝ થતો હતો. અને જે અમુક પોર્ટેબલ પ્લાન્ટ્સ જે છે એની કેપેસિટી 4000 CU ફીટ હાઇડ્રોજન પર અવરની હતી. તો હવે 4000 CU ફીટ પર હાઇડ્રોજન પર અવર જે છે તો એટલો હાઇડ્રોજન જે છે એનું બર્નિંગ જે આપણે કહી શકીએ કે 4 ગેલન જે ફ્યુલ ઓઇલ જ્યારે તમે બાળો અને જે ગરમી તમને મળે છે એટલી ગરમી એ 4000 CU ફીટ હાઇડ્રોજનનું જે પર આવરનું પ્રોડક્શન હતું એમાંથી મળતી હતી. સો લેટ્સ સી the steam methanol process, which process by the following equation: CH3OH plus H2O gives CO3H2 plus CO2 at the 260 degrees Celsius, was used in small portable hydrogen manufacturing plants by the armed forces during World War II as a method for producing hydrogen and carbon dioxide. A volume totaling 1000 CU feet of hydrogen and about 40 lb of carbon dioxide can be produced from 5 gallon of methanol. Some of the portable plants had capacity of 4000 CU feet of hydrogen per hour. The burning of about 4 gallon of fuel oil per hour was required to furnish heat for the reaction and equipment. So this is our fifth method. Now we are going to our sixth method, which is hydrogen from ammonia. So in this process we are dissociation of ammonia during the potential important process for producing hydrogen. So in this process we are dissociate the ammonia which can produce hydrogen. સો આપણી હવે જે છઠ્ઠી મેથડ જે છે એ છે હાઇડ્રોજન ફ્રોમ એમોનિયા. તો આમાં આપણે શું કરીએ છીએ કે એમોનિયા જે છે એને છૂટો એટલે કે ડિસોસિએટ મીન્સ કે આપણે આ એમોનિયાનું વિભાજન અથવા તો એમોનિયાને છૂટો પાડીએ છીએ. કે આ પ્રોસેસમાં જ્યારે એમોનિયાનું વિયોજન કરવામાં આવે છે ત્યારે નાઇટ્રોજન અને હાઇડ્રોજન મળે છે કે જેનાથી હાઇડ્રોજનનું પ્રોડક્શન થાય છે. અને આ જે પ્રોસેસ જે છે એ હાઇડ્રોજન સ્મોલ એટલે કે નાની ક્વોન્ટિટીઝ ઓછી ક્વોન્ટિટીઝની જ્યારે જરૂરિયાત હોય તો સ્પેશિયલ એપ્લિકેશન્સમાં આનો ઉપયોગ કરવામાં આવે છે. કારણમાં એમોનિયાનું તમે જ્યારે ડિસોસિએશન કરો છો તો એ એક સ્પેસિફિક ટેમ્પરેચરે ટેક પ્લેસ કરે છે. એટલે કે એક સ્પેસિફિક ટેમ્પરેચરે એ રિએક્શન ભાગ ભજવે છે. પણ ક્યારે તો કે નિકલ કેટાલિસ્ટ જે છે આપણો એનો તમે 2 થી 3 અથવા તો 1 થી 20 ATM પ્રેશર જ્યારે તમે નિકલ કેટાલિસ્ટનું એટલાની હાજરીમાં રિએક્શન કરાવો ત્યારે જઈને નાઇટ્રોજન અને હાઇડ્રોજન છૂટા પડે છે જે હાઇડ્રોજનનું પ્રોડક્શન કરે છે. સો લેટ્સ સી that dissociation of ammonia is a potential important process for producing hydrogen where relatively small quantities are desired for special applications. It is claimed that a single 150 lb cylinder of liquid ammonia
can replace more than 30 cylinders of gaseous hydrogen, since each pound of liquid ammonia yields 34 cu feet of hydrogen and 11 cu feet of nitrogen. The dissociation takes place at the 900 to 1000 degrees Celsius over nickel catalyst at 1 to 20 atm pressure. So in this process we are discussing that how hydrogen can produce by ammonia. So our next process is miscellaneous process, which means there are some basic process or there are some small processes which gives hydrogen as a byproduct. સો હવેની આપણી જે સાતમી પ્રોસેસ છે એ છે મિસેલેનિયસ પ્રોસેસ. મીન્સ કે હાઇડ્રોજન જે છે એ બીજી અમુક ઘણી રીતે પણ મળી શકે છે, જેમ કે કેલ્શિયમ હાઇડ્રેટ જે છે એના પ્રોડક્શન અથવા તો એનું મેન્યુફેક્ચરિંગ જ્યારે તો એમાં હાઇડ્રોજન જે છે એઝ અ બાય પ્રોડક્ટ મળે છે. સોડિયમ હાઇડ્રેટ છે એમાં પણ એ બાય પ્રોડક્ટ મળે છે. અથવા તો ફર્મેન્ટેશન પ્રોસેસ જે છે બ્યુટાઇલ આલ્કોહોલ પ્રોસેસ, એમાં પણ હાઇડ્રોજન જે છે એ બાય પ્રોસેસ મળે છે. પછી છે કુક ઓન ગેસ, એક પ્રોસેસ છે કે જેમાં હાઇડ્રોજન તમને બાય પ્રોડક્ટ મળી શકે છે. અને અથવા તો પાર્શિયલ ઓક્સિડેશન ઓફ પાવડર્ડ કોલ જે છે એની પ્રોસેસ કરવામાં આવે તો એમાં પણ હાઇડ્રોજન મળે છે. સો લેટ સી, હાઇડ્રોજન ઓલ્સો મે બી ઓબ્ટેન્ડ ફ્રોમ કેલ્શિયમ હાઇડ્રેટ, ફ્રોમ સોડિયમ હાઇડ્રેટ એઝ અ બાય પ્રોડક્ટ ફ્રોમ fermentation process, which is butyl alcohol process, from coke oven gas, and by the partial oxidation of powder coal by a process similar to that described for the hydrocarbons. So our next method is hydrogen separation by liquefaction. સો હવેની આપણી જે પ્રોસેસ છે એમાં હાઇડ્રોજનનું જે પ્રોડક્શન છે એ ગેસમાંથી લિક્વિડ ફેઝમાં કન્વર્ટ અથવા તો ગેસિયસ ફોર્મ જે છે એને લિક્વિફિકેશન, આપણે જે લિક્વિફિકેશન છે એનામાંથી સેપરેટ કર્યા પછી જે હાઇડ્રોજન છે એમાંથી હાઇડ્રોજન મેળવવાની પ્રોસેસ છે. સો આ પ્રોસેસ જે છે એ ક્લાઉડ પેટર્ટ અને લિન્ડે કંપની દ્વારા યુરોપ જે છે ત્યાં આગળ શોધાણી હતી, કે જ્યાં છેલ્લા અરાઉન્ડ 30 વર્ષથી કોક ઓન પ્રોસેસ જે છે અથવા તો વોટર ગેસ જે મેથડ આપણે ભણી ગયા એ જે યુઝ થતી હતી ત્યાં એમણે એમાંથી આ નવી મેથડ જે વિકસાવી એ સેપરેશન બાય લિક્વિફિકેશન છે. સો આ મેથડ સ્પેશિયલ હાઇડ્રોજન જે છે એને છૂટો પાડવા માટે એ ટાઈમે શોધવામાં આવી હતી. So this is a physical process of a purification based on the differentiation in the boiling points of the components of the gas when liquefied. It developed through the work of Claudia Pattert and the Linde company in Europe, where the only source of hydrogen during the past 30 years was coke on or water gas. The technique was developed in order to strip hydrogen from coke on gas to return the hydrocarbon gases as a fuel richer in a BTU value than the original feed gas. એટલે કે આ જે હાઇડ્રોજન પ્રોડક્શનની જે મેથડ હતી એ જ્યારે વિકસાવવામાં આવી તો એ હાઇડ્રોજનનું જે મૂલ્ય એટલે કે હાઇડ્રોજનની જે વેલ્યુ જે છે એ મૂળ ફ્યુલ ઓઇલમાં જેટલી એની કાર્યક્ષમતા છે એની કરતાં થોડી વધારે કાર્યક્ષમતાવાળો હાઇડ્રોકાર્બન પ્રોવાઈડ કરતી હતી. So the coke on gas, because of its nitrogen content, it is usually a walk-off for ammonia synthesis, whereas water gas is more suitable for the production of hydrogen alone. મીન્સ કે આ જે પ્રોસેસ જે છે ત્યારે નાઇટ્રોજન કન્ટેન્ટ હોવાના લીધે એમોનિયા સિન્થેસિસ માટે ઘણી સારી હતી. અને જો તમારે માત્ર હાઇડ્રોજન પ્રોડક્શન જ કરવું હોય તો એના માટે જે આપણે વોટર ગેસ ભણી ગયા, હાઇડ્રોજન ફ્રોમ વોટર ગેસ, એ સિસ્ટમ ઘણી સારી છે. એ પ્રોસેસથી તમે વધારે ઇઝીલી હાઇડ્રોજનનું પ્રોડક્શન કરી શકો છો. સો કોક ઓન ગેસ મે કન્ટેન 50% ઓફ હાઇડ્રોજન એન્ડ સમ 50 to 20% નાઇટ્રોજન together with 20 to 30% methane, unsaturated hydrocarbons and the carbon monoxide. મીન્સ કે કોક ઓન ગેસ જ્યારે આ લિક્વિફિકેશન મેથડથી યુઝ કરવામાં આવે છે તો જેમાં 50% હાઇડ્રોજન, 15થી 10% જે છે એ છે નાઇટ્રોજન અને બાકીના જે 20થી 30% અથવા તો બીજા પર્સન્ટેજીસ છે તો એ મિથેન અને બીજા અનસેચ્યુરેટેડ હાઇડ્રોકાર્બન્સ અથવા તો કાર્બન મોનોક્સાઇડ્સ હોઈ શકે છે. સો આ જે પ્રોસેસ છે એ કેટાલિટિક પ્યુરિફાઇંગમાં રિફાઇનમેન્ટ્સ માટે યુઝ કરવામાં ત્યારે ઘણા દેશોમાં એ પ્રોસેસ એના માટે યુઝ કરવામાં આવતી થઈ ગઈ. સો ધ પ્રોસેસ વિથ ધ સર્ટન રિફાઇનમેન્ટ્સ ઇઝ નાવ યુઝડ ઇન ધીસ કન્ટ્રી ઇન પ્યુરિફાઇંગ ઓફ હાઇડ્રોજન ફ્રોમ કેટાલિટિક રિફોર્મર્સ. The gas is the first compressed
to about 300 pc and the pass through the pre-purification step for complete removal of impurities such as carbon dioxide and hydrogen sulfide. મીન્સ કે જે ગેસ છે એનું કમ્પ્રેશન જ્યારે 300 પીસીઆઈજી એટલે કે પ્રેશર એકમ છે 300 પીસીઆઈજી ના દબાણમાં જ્યારે એને કમ્પ્રેસ કરવામાં આવતો હતો તો પ્યુરિફિકેશન સ્ટેપને કમ્પ્લીટ કરવા માટે મીન્સ કે ઇમ્પ્યુરિટીઝ જે છે કાર્બન ડાયોક્સાઇડ એન્ડ ધ હાઇડ્રોજન સલ્ફેટ એને રિમૂવ કરવા માટે ત્યારે એને 300 ડિગ્રી પીએસઆઈજી મીન્સ કે પીસીમાં પીસી દબાણ હેઠળ એને કમ્પ્રેસ કરવામાં આવતો હતો. તો ધ પ્યુરિફાઈડ ગેસ then it's tried to moisture contain so about 1 ppm and chilled it to about 350 degrees Celsius where the bulk of the propane and all heavier hydrocarbons are condensed. મીન્સ કે જ્યારે પ્યુરિફાઈડ આપણો ગેસ છે એને મોઇસ્ચર કન્ટેન્ટમાં ટ્રાય કરવા માટે 1 ppm અને એનું ચિલિંગ જે છે એ 35 ડિગ્રી સેલ્સિયસે કરવામાં આવે કે જ્યાં આગળ પ્રોપેન અને બીજા હેવિયર હાઇડ્રોકાર્બન જે છે એનું કન્ડેન્સેશન થાય. The gas flow next second exchanger operated to about 120 degrees Celsius in which the C2 hydrocarbons and the remaining propane are condensed. મીન્સ કે જ્યારે હીટ સેકન્ડ એક્સચેન્જર ઓપરેટિંગમાં આપણે એને લેવામાં આવે છે તો જ્યાં આગળ C2 હાઇડ્રોકાર્બન્સ જે છે રિમેઇનિંગ પ્રોપેન એ કન્ડેન્સ થાય અને ત્યારબાદ જે થર્ડમાં આપણે થર્ડ એક્સચેન્જરમાં જ્યારે એને લેવામાં આવે છે કે જ્યાં આગળ મિથેન અને આપણો રિમેઇનિંગ C2 હાઇડ્રોકાર્બન જે છે એનું કન્ડેન્સન થાય પ્લસ કે નાઇટ્રોજન અને કાર્બન મોનોક્સાઇડનું પણ થાય. મીન્સ કે ઇન અ થર્ડ એક્સચેન્જર ધ બલ્ક ઓફ ધ મિથેન એન્ડ ધ રિમેઇનિંગ C2 hydrocarbons are condensed as well as some nitrogen and carbon monoxide. If no carbon monoxide is present in the gas, the design of the methane exchanger system demands a close study to prevent formation of solid methane. મીન્સ કે જ્યારે આપણે એને એક્સચેન્જરમાં પાસ કરીએ છીએ તો આપણો જે રિમેઇનિંગ ગેસિયસ માસ જે આવ્યો છે એમાં કાર્બન મોનોક્સાઇડ પ્રેઝન્ટ ન હોય તો એ જે એક્સચેન્જર છે એની ડિમાન્ડ એવી હોવી જોઈએ કે આપણો જે મિથેન છે એ સોલિડમાં કન્વર્ટ ના થઈ જાય. પ્રિવેન્શન ફ્રોમ ફોર્મેશન એન્ડ ફ્રોમ મિથેન મીન્સ કે આપણો જે મિથેન છે એ સોલિડ કન્વર્ટ ના થઈ જાય એના માટે વધારે આગળ જોઈને એ એક્સચેન્જર જે છે એની ડિમાન્ડ્સ ઉપર એને ક્રિએટ કરવું પડે. સો ધ સોલિડ મિથેન ઇઝ ડિફિકલ્ટ ટુ સબલાઇમ એન્ડ રિમૂવ ફ્રોમ સચ અ સિસ્ટમ એન્ડ કેન પ્લગ વોલ એન્ડ બ્લોક એક્સચેન્જર ટ્યુબ્સ. મીન્સ કે જે સોલિડ મિથેન જે છે જો આપણો જે ગેસિયસ માસ છે એની અંદરનો જે મિથેન છે કે જે કાર્બન મોનોક્સાઇડ ન હોય અને મિથેન જે છે એ સોલિડમાં કન્વર્ટ થઈ જાય તો એ જે છે આપણા વાલ્વ્સ અથવા જો જે આપણી પાઇપલાઇન ટ્યુબ્સ જે છે એને બ્લોક કરી શકે છે અને એને સિસ્ટમમાંથી કાઢવો ઘણો હાર્ડ પડી શકે છે. સો ધ ગેસ નેક્સ્ટ એન્ટર ધ ફાઇનલ કોલમ એન્ડ ઇઝ સ્ક્રબ્ડ વિથ અ લિક્વિડ નાઇટ્રોજન એન્ટરિંગ ટુ ધ એટ ધ ટોપ. મીન્સ કે હવે આપણું જ્યારે ગેસ જે છે ફાઇનલ સ્ટેજમાં જાય ત્યારે એમાંથી જે નાઇટ્રોજન એન્ટરિંગ થાય છે તો એનું સ્ક્રબિંગ ડાયરેક્ટ ટોપ ઉપર જ એનું સ્ક્રબિંગ થઈ જાય છે. સો ધ પ્યુરિફાઈડ હાઇડ્રોજન લિવિંગ એટ ધ ટોપ કન્સિસ્ટ ઓફ અ મિક્સચર ઓફ હાઇડ્રોજન એન્ડ નાઇટ્રોજન. મીન્સ કે મોસ્ટલી નાઇટ્રોજન જે છે એનું સ્ક્રબિંગ થઈ જાય છે અને જે ટોપ ઉપરથી હાઇડ્રોજન પ્યોરિફાઈડ નીકળે છે એ એપ્રોક્સ 90% હાઇડ્રોજન અને 10% જે છે એ આપણો નાઇટ્રોજન હોઈ શકે. સો ધ પ્યોર સ્ટ્રીમ is then returned through the entire exchanger system and additional high purity nitrogen is added if it is desired to synthesis ammonia. મીન્સ કે આપણે જ્યારે પ્યોર સ્ટ્રીમ હાઇડ્રોજન આપણે કાઢી લઈએ છીએ ત્યારે એમાં એક્સ્ટ્રા એડિશનલ હાઈ પ્યુરિટી નાઇટ્રોજન એડ કરવામાં આવે છે પણ ક્યારે કે જ્યારે એનું જરૂર જે છે એ એમોનિયા સિન્થેસિસમાં હોય ત્યારે. સો ધ રેફ્રિજરેશન ઇઝ નેસેસરી ટુ રન ધ પ્લાન્ટ સપ્લાઇડ by a cascade system consisting of a liquid ammonia, a closed ethylene refrigeration cycle and a high pressure nitrogen cycle. So આપણે જે આ પ્રોસેસ જોઈ તેમાં રેફ્રિજરેશન જે છે એ જરૂરી છે કારણ કે પ્રવાહી એમોનિયા જે છે આપણો લિક્વિડ એમોનિયા એના માટે થઈને. સો એમાં સાયકલ મીન્સ કે આપણે ક્લોઝ ઇથલિન રેફ્રિજરેશન સાયકલ છે અથવા તો હાઈ પ્રેશર નાઇટ્રોજન સાયકલ છે એનો આપણે યુઝ કરી શકીએ. સો આપણી જે યુનિટ 2 હાઇડ્રોજનેશન છે એમાં હાઇડ્રોજનનું જે પ્રોડક્શન છે
એની આપણે ડિફરન્ટ મેથડ્સ જોઈ લીધી. હવેના નેક્સ્ટ લેક્ચરમાં આપણે એની પ્રોપર્ટીઝ અથવા પ્રોપર્ટીઝ અને પ્લસ કે કોસ્ટ ઓફ હાઇડ્રોજન એટલે કે હાઇડ્રોજનમાં કેવી રીતે એને હેન્ડલિંગ છે ઇન્ડસ્ટ્રીઝમાં, એનો કોસ્ટ ઓફ હાઇડ્રોજન્સ જે છે એ જોશું. ત્યારબાદ આપણે નેક્સ્ટ લેક્ચરમાં એની મેકેનિઝમ અને આપણે જે એની થર્મોડાયનેમિક્સ કે હાઇડ્રોજનેશન રિએક્શન છે એ કઈ રીતે પ્રક્રિયા કરે છે અને કઈ રીતે એ બીજા કન્ટેન્ટ્સ અથવા તો બીજી પ્રક્રિયાઓ છે એમાં હાઇડ્રોજનેશન ભાગ લે છે. સો થેન્ક યુ વેરી મચ. પાછા મળીશું.